કોરોનાના વધતા કેસ વચ્ચે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર અને રાજ્ય સરકારને લોકડાઉન કરવા પર વિચાર કરવા કહ્યું છે. સુપ્રીમે કહ્યું કે કોરોનાને કાબૂમાં લેવા માટે જનતાના હિતમાં લોકડાઉન કરવાનો સરકાર વિચાર કરે. સુપ્રીમ કોર્ટે સામૂહિક સમારોહ અને સુપર સ્પ્રેડર જેવા કાર્યક્રમો પર રોક લગાવવા પણ આગ્રહ કર્યો છે. કોર્ટ ગરીબો પર લોકડાઉનના દુષ્પ્રભાવ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે સરકાર આગામી લોકડાઉન લગાવે તો વંચિતો માટે પહેલા વ્યવસ્થા કરવામાં આવે. આ સાથે જ ઓક્સિજન મામલે સુપ્રીમ કોર્ટે કહ્યું કે દેશમાં ઓક્સિજનની ઉપલબ્ધતા, કોરોનાના રસીની ઉપલબ્ધતા અને કિંમત, જરૂરી દવાના કિંમત પર પ્રોટોકોલ બનવો જરૂરી છે. કોરોનાને કાબૂમાં લેવા માટે કરી શકે લોકડાઉન સુપ્રીમ કોર્ટે કહ્યું છે. સામૂહિક કાર્યક્રમો પર રોક લગાવવા માટે પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. લોકડાઉન પહેલા વંચિતો માટે વ્યવસ્થા કરવાનો પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. વધતા જતા કોરોનાના કેસ વચ્ચે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે જનતાના હિતમાં લોકડાઉન કરી શકાય. નિર્મલ જોડાયા છે અમારી સાથે. નિર્મલ, એક તરફ કોરોના બેકાબુ થઈ રહ્યો છે અને આ તરફ સુપ્રીમ કોર્ટ ક્યાંક નિર્દેશ કરી રહી છે સામૂહિક કાર્યક્રમો ન થાય, સુપર સ્પ્રેડર જે છે તેમને અટકાવી શકાય, અને સૌથી મહત્વપૂર્ણ બાબત છે લોકડાઉન કરી શકે છે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, આ પ્રકારની પણ વાત કરવામાં આવી છે. જી બિલકુલ, લોકડાઉનની વાત કરી છે સુપ્રીમ કોર્ટે, પણ એક ખાસ હિદાયત આપી છે કે આર્થિક અને સામાજિક જે છે લોકોનું એ ધ્યાનમાં રાખીને એને એમને કંઈ નુકસાન નહીં પહોંચે એ ખાસ ધ્યાન રાખવાનું છે. કે કારણ કે જે મિડલ ક્લાસ છે કે ગરીબ લોકો છે એ લોકો ક્યાંય ને ક્યાંય લોકડાઉનમાં ફસાઈ જાય છે અને આ પ્રોબ્લેમ આવે જ છે. તો કેન્દ્ર સરકારને હિદાયત આપવામાં આવી છે કે પહેલા એ જોવામાં આવે કે એ લોકોનું નુકસાન નહીં થાય, ખાસ આર્થિક નુકસાન નહીં થાય. સોશિયલ જે છે એમાં એ ખાસ ધ્યાન રાખવાની વાત હોય છે. એ બધી વાતો ધ્યાન રાખીને રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર જરૂર જે છે એ લોકડાઉન લગાવી શકે છે. અને એ હિદાયત પણ આપી છે કે જ્યાં જ્યાં જરૂર છે એ આ કદમ ઉઠાવવામાં આવે અને તત્કાલ પ્રભાવથી ઉઠાવવામાં આવે. જે હાલતથી ઓક્સિજનની કમી છે એક હિદાયત એ પણ આપવામાં આવી છે કે ઓક્સિજનની જ્યાં જ્યાં કમી છે, ખાસ કરીને દિલ્હીની વાત કરીએ તો એમને એ કહ્યું છે કે 3 તારીખની રાત સુધી જે છે ઓક્સિજન સપ્લાય કેવી રીતે નિયંત્રિત થાય, કેવી રીતે સપ્લાય કરવામાં આવે એ બધી પણ જાણકારી આપવામાં આવે. જ્યાં જ્યાં રાજ્યોમાં ઓક્સિજનની કમી છે કે બેડની કમી છે હોસ્પિટલોની, એનાથી પરામર્શ કરીને જે છે એ બધી વિગતો સુપ્રીમ કોર્ટને પણ આપવામાં આવે અને આ જે પણ મુસીબતો છે કોરોના કાળમાં એને હલ કરવામાં આવે, આ પણ હિદાયત આપવામાં આવી છે. પણ ખાસ કરીને લોકડાઉન માટે કહ્યું છે કે સરકાર છે જ્યાં જરૂર છે આર્થિક અને સામાજિક બાબત ધ્યાનમાં રાખીને તરત જ લોકડાઉનનો નિર્ણય લેજી. જી બિલકુલ, આભાર આપતો તમામ માહિતી બદલ.